જાગૃત આવાજમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. હવે ઘણા બધા સ્ટુડન્ટ્સે ડિમાન્ડ કરી હતી કે સર એનરોલમેન્ટ નંબરની પ્રોસિજરનો વિડીયો બનાવો, તો આજે આપણે એ વિડીયો લઈને આવી રહ્યા છીએ તમારી સમક્ષ. એનરોલમેન્ટ નંબર કેવી રીતે આપણે એપ્લાય કરવાનું, બરોબર, અને શું પ્રોબ્લેમ થાય તો ક્યારે શું કરવું જોઈએ, એ બધી વાતો આજે આપણે કરવાના છીએ, બરોબર. તો આ વિડીયો જે છે મેક્સિમમ તમારા જેટલા પણ ફ્રેન્ડ્સ હોય બધા જોડે શેર કરજો, જેના કારણે બધાને આની હેલ્પ મળી રહે. પહેલા તો આપણે વાત કરીએ, આ વિડીયો જે છે સેમેસ્ટર 1 અને D2D બંને માટે સેમ પ્રોસિજર છે. એમાં કોઈ બહુ મોટી પ્રોસિજર છે નહીં, એટલે તમે અહીંયા આગળ એક પ્રોસિજર જોઈ લેજો એટલે તમને ખબર પડી જશે, બરોબર. હવે એક આ સર્ક્યુલર જે છે તે GTU નો આવેલો હતો. એની રીતે તમે જોઈ શકો છો કે અહીંયા આગળ તમારે એનરોલમેન્ટ નંબરની ફીસ ભરવાની અને એનરોલમેન્ટ નંબર જનરેટ કરવાની જે લાસ્ટ ડેટ જે છે એ 12 ફેબ્રુઆરી છે, બરોબર. તો એ 12 ફેબ્રુઆરી પહેલા તમારા લોકોએ એનરોલમેન્ટ નંબરની ફીસ ભરીને તમારે એનરોલમેન્ટ નંબર જનરેટ કરવાનો છે. અહીંયા નીચે 4 જે ઇન્સ્ટ્રક્શન આપેલા છે એની અંદર તમને ધ્યાનથી તમારે સમજવાની જરૂર છે કે નીચે લખેલું છે કે તમારે કોઈ પણ ક્વેરી હોય તો તમારે ફક્ત ને ફક્ત તમારી ઇન્સ્ટિટ્યૂટને કોન્ટેક્ટ કરવાનો છે, એના સિવાય બીજે ક્યાંય કોન્ટેક્ટ કરવાનો નથી. અને જો તમારે બીજો કોઈ કોન્ટેક્ટ કરવો હોય તો અહીંયા આગળ ઈમેલ આઈડી આપેલું છે gtu_enrollment@gtu.edu.in. તો આની અંદર તમે મેલ કરી શકો છો. બરોબર. એક ખાસ વાત છે, જ્યારે તમે કોઈ પણ ક્વેરી હોય તો તમે આ બે વસ્તુ કરી શકો છો. અને ત્રીજા નંબરનું અહીંયા લખેલું છે કે ઇન કેસ ઓફ પેમેન્ટ ફેલિયર, તમે પેમેન્ટ કરતા જ્યારે પેમેન્ટ ફેલિયર થાય તો તમારે 45 મિનિટ પછી બીજી વાર પેમેન્ટનો ટ્રાય કરવાનો. 45 મિનિટ સુધી તમારે ટ્રાય કરવાની જરૂર છે નહીં. આ તો મેઇન સર્ક્યુલર જેમાં આ 3 વસ્તુ લખેલી હતી જે તમને ખબર હોવી જરૂરી છે. હવે આમાં આપણે કેવી રીતે એપ્લાય કરવું જોઈએ એની ગાઈડલાઇન્સ એકવાર જોઈ લઈએ. વન બાય વન દરેક વસ્તુ ડિસ્કસ કરી લઈએ, જેના કારણે તમને કોઈ પણ ડાઉટ હોય તો બધા ડાઉટ તમારા ક્લિયર થઈ જાય. જો તો આ મેન્યુઅલ જે છે, આ મેન્યુઅલ હું તમને લિંકમાં આપી દઉં છું. તમે લિંક ઉપર ક્લિક કરી તમે મેન્યુઅલ આખું જોઈ શકશો. હવે સૌથી પહેલા તમારી જે ઇન્સ્ટિટ્યૂટ, તમને જે કોલેજમાં એડમિશન મળ્યું છે એ કોલેજના લોકો તમારું નામ એડમિટ કરાવશે GTU ની અંદર. જેવું GTU ની અંદર તમારું નામ એડમિટ કરાવશે એટલે તમને તમારા ઈમેલ આઈડી પર આવો મેલ આવશે, બરોબર. અને આ જે મેલ આવશે એની અંદર તમારે GTU ની લિંક પણ આપેલી હશે, આ બ્લુ કલરથી, અને તમારો યુઝર નેમ જે છે એ તમારું યુઝર આઈડી આપેલું હશે અને તમારો પાસવર્ડ આપેલો હશે. તો તમારે શું કરવાનું છે, આ લિંક ઉપર ક્લિક કરવાની છે. તમે આ લિંક ઉપર ક્લિક કરશો એટલે તમને આવું કંઈક ખુલતું બતાવશે. આની અંદર આ લોગિન આઈડી તમારું, બરોબર. તમારે લોગિન આઈડી અને પાસવર્ડ જે તમારા મેલમાં જે છે એ લોગિન આઈડી પાસવર્ડ તમારે આમાં નાખવાનો છે અને પછી તમારે સાઇન ઇન પર ક્લિક કરવાનું છે. બહુ જ સિમ્પલ છે, સ્ટેપ બાય સ્ટેપ. અથવા તમારે કોઈ ટેન્શન કરવાની જરૂર છે નહીં, બરોબર. જો આવી રીતે આપણે લોગિન આઈડી કરી પાસવર્ડ નાખશું એટલે તમે લોગિન થઈ જશો. અને તમે જેવા લોગિન થશો તમે સાઇન ઇન થશો એટલે આ ટાઈપનું તમારું ખુલશે. આ પહેલું છે તમારું ડેશબોર્ડ, બરોબર. તો આ ડેશબોર્ડ જે છે, આ ડેશબોર્ડમાં જે પણ માહિતી ઓલરેડી નાખેલી હશે એ માહિતી રીડ ઓનલી ફોર્મેટમાં હશે. એટલે કે તમે એમાં કોઈ ચેન્જ નહીં કરી શકો, તમે ફક્ત વાંચી શકશો. અને એ તમારે એકવાર ચેક કરી લેવાનું કે આની અંદર તમારે કોઈ ભૂલ તો છે નહીં. જો ભૂલ હોય તો તમારે શું કરવાનું છે, તમે તમારી ઇન્સ્ટિટ્યૂટમાં કોન્ટેક્ટ કરો. અધરવાઇઝ તમે પેલા GTU વાળો જે છે મેલ આઈડી એની અંદર તમે મેલ કરી શકો છો. હવે કઈ વસ્તુ ઓલરેડી આમાં લખેલી હશે એ પણ તમને ખબર જ છે, બરોબર. પછી તમે જોશો તો માય પ્રોફાઇલ, પહેલું હતું ડેશબોર્ડ. તમે સાઇન ઇન કરશો એટલે ડેશબોર્ડ હતું. ડેશબોર્ડની અંદર બધી માહિતી ઓલરેડી નાખેલી હશે એ અવધિ આવશે, એમાં તમે કોઈ ચેન્જ નહીં કરી શકો. એના પછી આવે છે માય પ્રોફાઇલ. આ માય પ્રોફાઇલ, એ માય પ્રોફાઇલ પર તમે ક્લિક કરશો ને તો માય પ્રોફાઇલની અંદર આ બધું જ ખુલશે. આ ટાઈપની આખી વિન્ડો ખુલશે. જોજો, ધ્યાનથી સમજો, ખૂબ જ ધ્યાનથી સમજો. હવે એની અંદર તમારે શું કરવાનું છે, તો આમાં એન્ટર ઓલ ધ મેન્ડેટરી ડિટેલ્સ. મેન્ડેટરી એટલે શું, કમ્પલસરી. એ આપણને કેવી રીતે ખબર પડશે, તો જે સ્ટાર કલરનું નિશાન હોય ને એને તમારે કમ્પલસરી ડિટેલ કહેવાય. એમાં તમારે જો તમારો ટાઇટલ મિસ કે મિસ્ટર જે બી હોય, ફર્સ્ટ નેમ, લાસ્ટ નેમ, મેરિટ નંબર, એડમિશન શિફ્ટ, એડમિશન કોટા, એડમિશન કેટેગરી, સ્ટુડન્ટ કેટેગરી, ફિઝિકલ ડિસેબિલિટી, બરોબર. પણ આની અંદર તમે જો વેલ્યુઝ ઇમ્પોર્ટેડ એટલે કે TFWS, એડમિશન કેટેગરી, સ્ટુડન્ટ કેટેગરી, મેરિટ નંબર, એડમિશન કોટા, એડમિશન શિફ્ટ, આ ઓલરેડી અંદર નાખેલું જશે, બરોબર. એ તમારે નાખવાની જરૂર પડશે નહીં, બરોબર. તો આ તમારી જે છે એ પર્સનલ ડિટેલ તમારે નાખવાની છે. પછી તમારો એડ્રેસ આવશે. તો એડ્રેસ નંબર 1 અને એડ્રેસ નંબર 2, પ્રિફર્ડ મેલિંગ એડ્રેસ. પ્રિફર્ડ મેલિંગ એડ્રેસ એટલે શું, તો કે તમે કઈ જગ્યાએ તમને GTU કઈ તમને મોકલે, કોઈ કુરિયર મોકલે, કોઈ પોસ્ટ મોકલે, તો તમે ક્યાં આગળ મોકલવા માંગો છો, તમારે કઈ જગ્યાએ જોવે છે, એને કહેવાય પ્રિફર્ડ મેલિંગ એડ્રેસ. અને અહીંયા છે કરંટ રેસિડેન્ટ એટલે અત્યારે તમે ક્યાં છો, બરોબર. જો તમે પ્રિફર્ડ મેલિંગ એડ્રેસમાં જનરલી લોકો પોતાનું પરમનન્ટ એડ્રેસ નાખતા હોય, કાં તો પછી તમારું હોસ્ટેલનું જે હોય એડ્રેસ, કાં તો તમારું PGનું જે એડ્રેસ હોય એ એડ્રેસ બધું આની અંદર નાખતા હોય છે, બરોબર. અને અહીંયા આગળ જો સેમ એઝ પ્રિફર્ડ મેલિંગ એડ્રેસ એટલે, બરોબર,
તમે જ્યાં રહો છો એ જ તમારું કરંટ રેસિડેન્સ હોય, એટલે એ ત્યાં જ તમે અત્યારે રહેતા હો તો તમારે આની પર ક્લિક કરવાનું. તમે જો આની પર ક્લિક કરશો એટલે આખું એડ્રેસ આની પર આવી જશે. જો તમારે બે અલગ અલગ એડ્રેસ ના આપવા, બંને જગ્યાએ એક જ એડ્રેસ આપવા હોય તો તમારે અહીંયા ક્લિક કરવાનું. જો બંને જગ્યાએ તમારે અલગ અલગ એડ્રેસ આપવા હોય તો તમારે અહીંયા ક્લિક કરવાની જરૂર છે નહીં. બંને જગ્યાએ તમારે અલગ અલગ એડ્રેસ લખવાના છે. એટલે તમને આ પણ ખબર પડી ગઈ હશે કે એડ્રેસમાં તમારે શું કરવાનું છે. બરોબર. પછી લખ્યું છે કે ઇફ યુઝર વોન્ટ ટુ ફિલ પેરેન્ટ ડિટેલ, એટલે તમારા માતા પિતાની તમારી ડિટેલ્સ જો તમારે નાખવાની ઈચ્છા હોય તો તમારે લખવાનું કે આઈ વુડ લાઈક ટુ સ્કીપ ફાધર ડિટેલ. સ્કીપ એટલે જવા દેવું. યસ તો પછી તમારે કોઈ ડિટેલ નાખવાની જરૂર નથી. જો તમે કહેશો નો તો તમને તમારા ફાધર ડિટેલ માગશે. એવી જ રીતે તમારા મધર માટે. બરોબર. તો આ પેરેન્ટની અને મધર ડિટેલ જો તમારે નાખવી હોય તો તમે નાખી શકો છો, ના નાખવી હોય તો પણ વાંધો નથી, એ કોઈ કમ્પલસરી નથી. એટલું કર્યા પછી તમે સેવ કરશો ને, અહીંયા આ બધું ભર્યા પછી તમે સેવ કરશો એટલે તમે જેવું સેવ પર ક્લિક કરશો એટલે આ લખેલું આવશે ડેટા સેવ સક્સેસફુલી. ડેટા સેવ સક્સેસફુલી આવશે પછી તમારે એની પર ઓકે પર ક્લિક કરવાનું છે. ઓકે પર ક્લિક કરીને તમારે આગળ વધવાનું છે. બરોબર. આગળ વધશો એટલે પછી આવશે એપ્લાય એન્ડ અપલોડ. આ એપ્લાય એન્ડ અપલોડ શું છે, તો આમાં તમારે તમારા ડોક્યુમેન્ટ્સ જે છે એ રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ્સ તમારે અહીંયા આગળ અપલોડ કરવાના છે. બરોબર. આ ચોથો ઓપ્શન છે. તો પહેલા આપણે ડેશબોર્ડ જોયું. ડેશબોર્ડની અંદર બધી માહિતી ઓલરેડી ફિલ હતી, એમાં તમે કોઈ ચેન્જ નહીં કરી શકો. પછી માય પ્રોફાઇલમાં તમે બધા ડિટેલ નાખી. હવે આપણે ગયા એપ્લાય એન્ડ અપલોડની અંદર. એપ્લાય એન્ડ અપલોડની અંદર પછી આપણે અપલોડ ફોટોઝ એન્ડ ડોક્યુમેન્ટ્સ. બરોબર. અપલોડ ફોટોઝ એન્ડ ડોક્યુમેન્ટ્સમાં જવાનું, જેમાં તમારે તમારો ફોટો અને તમારું સિગ્નેચર જે પણ અપલોડ કરવું હોય બાકી હોય બધું એની અંદર અપલોડ કરી દેવાનું. બરોબર. તો તમે જેવું અપલોડ ફોટોઝ એન્ડ ડોક્યુમેન્ટ્સ પર ક્લિક કરશો એટલે આ ટાઈપની વિન્ડો ખુલશે. બરોબર. એમાં અમુક જે ઓલરેડી ડોક્યુમેન્ટ્સ તમે સબમિટ કરાવેલા હશે એ ઓલરેડી અહીંયા આગળ અપલોડ હશે. તમારે અહીંયા આગળ તમારું સિગ્નેચર અને તમારો ફોટો તમારે અહીંયા આગળ અપલોડ કરવાનો છે અને એ અપલોડ કર્યા પછી તમારે સેવ કરવાનું છે. સેવ કર્યા પહેલા સેવ કરવાનું છે અને સેવ કર્યા પછી સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. પણ સબમિટ પર બટન પર ક્લિક કર્યા પહેલા બધા જ તમારા ડોક્યુમેન્ટ્સને જે અપલોડ કરેલા છે બધા જ એકવાર ખાસ ચેક કરી લેવા. ચેન્જ નહીં, ચેક કરી લેવા. કેમ કે સબમિટ કર્યા પછી જે તમારા અપલોડેડ ડોક્યુમેન્ટ જે છે એમાં કોઈ ચેન્જીસ આવશે નહીં, એમાં તમે કોઈ એડિટ કરી શકશો નહીં, એવું ચોખ્ખું અહીંયા આગળ લખેલું છે. જેના કારણે તમને ખાસ ધ્યાન રાખવાનું કે તમે સબમિટ કરો એની પહેલા તમે આ બધા જ ડોક્યુમેન્ટ ચેક કરી લો. બરાબર. જો આ લખ્યું છે આફ્ટર ક્લિકિંગ ઓન સેવ બટન ડેટા સેવ સક્સેસફુલી આવશે. પછી નીચે લખેલું છે લોકો જો આફ્ટર ક્લિકિંગ ઓન સબમિટ બટન ડેટા સબમિટેડ સક્સેસફુલી વિલ પોપ અપ ઓન ધ સ્ક્રીન. પછી એ નીચે લખેલું છે વન્સ ડોક્યુમેન્ટ્સ આર સબમિટેડ એડિટિંગ ઇઝ નોટ પરમિટેડ. એક પર ડોક્યુમેન્ટ સબમિટ થઈ ગયું પછી એડિટિંગ એનું પરમિશન નહીં આપે. એટલે તમે ડોક્યુમેન્ટ અપલોડ કર્યા પછી સબમિટ પર બટન ક્લિક કરો એની પર પહેલા ખાસ ધ્યાન રાખજો કે તમારા ડોક્યુમેન્ટ બધા પ્રોપર અપલોડ થઈ ગયેલા હોય. બરોબર છે. એના પછી જે પેમેન્ટ, તો તમારે પેમેન્ટ પર ક્લિક કરવાનું છે. પેમેન્ટ પર ક્લિક કરશો એટલે આ ટાઈપનો વિન્ડો ખુલશે. બરોબર. એમાં તમારું નામ લખેલું હશે, પ્રોગ્રામ લખેલો હશે, એકેડેમિક યર, સેમેસ્ટર, જે પણ બધી વસ્તુ તમારી અંદર લખેલી હશે. બરોબર. એમાં ટોટલ ફી અમાઉન્ટ એ બધું લખેલું હશે, એનરોલમેન્ટ ફી જે છે. બરોબર. અને એમાં જો અહીંયા આગળ તમે લખશો, જો તમે તમારા ફોટો અને ડોક્યુમેન્ટ અપલોડ નહીં થયા હોય ને તો આવું લખેલું આવશે કે આફ્ટર ક્લિકિંગ બિફોર મેકિંગ એનરોલમેન્ટ પેમેન્ટ સ્ટુડન્ટ હેઝ ટુ અપલોડ સિગ્નેચર એન્ડ ફોટો. ઇફ નોટ અપલોડેડ ધેન આફ્ટર ક્લિકિંગ વન પે ઓનલાઈન બટન પે ઓનલાઈન પર તમે ક્લિક કરશો એટલે તમારો સીધો મેસેજ આવશે કે પ્લીઝ અપલોડ ફોટો એન્ડ સિગ્નેચર. જો તમે અપલોડ નહીં કર્યો હોય તો તમારે ઓકે પર ક્લિક કરવાનું. તો જેવું ઓકે પર ક્લિક કરશો એટલે પેલું ફોટો અને ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું જે આગળનું હતું એ વિન્ડો ખુલી જશે અને તમારે ફોટો અને સિગ્નેચર તમારે ત્યાં અપલોડ કરી દેવાની. બરોબર. ભૂલવાનું છે નહીં. પછી આવશે તમારે અહીંયા આગળ ઓનલાઈન. તો ઓનલાઈન પે કરવાનો ઓપ્શન કયા કયા છે, તો તમે ક્રેડિટ કાર્ડથી, ડેબિટ કાર્ડથી, નેટ બેન્કિંગથી અને યુપીઆઈથી તમે આનું પેમેન્ટ કરી શકો છો. તમને જે ફાવતું હોય એ રીતે તમે પેમેન્ટ કરી શકો છો. પણ જો એકવાર પેમેન્ટ કર્યું પછી જો પ્રોબ્લેમ આવ્યો, ફેલિયર થયું તો 45 મિનિટ પછી તમારે પેમેન્ટનો ટ્રાય કરવાનો. ખાસ ધ્યાન રાખજો વસ્તુ. ઉપરા ઉપર ફટાફટ ટ્રાય હોબાળામાં આવીને ઉપરા ઉપર ટ્રાય કરવાની જરૂર છે નહીં. બરોબર. પછી તમે કોઈ પણ કાર્ડ સિલેક્ટ કર્યો, એ કાર્ડ સિલેક્ટ કરશો તો પછી કાર્ડ નંબર, કાર્ડ હોલ્ડર નેમ, કાર્ડ એક્સપાયરી ડેટ, સીવીવી નંબર એ બધું માંગશે ને તમારે પેમેન્ટ ત્યાં કરવાનું છે. બરોબર. એ લખેલું છે બધું કે એન્ટર વેલિડ કાર્ડ નંબર, કાર્ડ હોલ્ડર નેમ, એક્સપાયરી ડેટ, સીવીવી નંબર. પછી એમાઉન્ટ જે છે એ તમારી એમાઉન્ટ તમારે ત્યાં આગળ ક્લિક કરવાની છે. બરોબર. પછી મેક પેમેન્ટ કરશો એટલે તમારે તમારા મોબાઈલ નંબર પછી ઓટીપી આવવાનો હોય બધું ત્યાં આવી જશે. બરોબર. ઓટીપી આ બધું એ પ્રોસિજર લખેલી છે. ઓટીપી તમે નાખશો એટલે તમારું પેમેન્ટ થઈ જશે. અને અહીંયા આગળ તમે જેવું સબમિટ બટન પર ક્લિક કરશો એટલે તમને અહીંયા આગળ પાછું આ પેજ પર પેમેન્ટ ડિટેલ પર લાવી દેશે. બરોબર. અને તમારે અહીંયા આગળ જોશો તો તમને ખબર પડી જશે કે આ તમારી રિસિપ્ટ છે અને આ તમારી રિસિપ્ટ જે છે તમારે અહીંયા આગળ પ્રિન્ટ કરી લેવાની છે.
ઘણા બધા લોકો ભૂલી જાય છે. પ્લીઝ મહેરબાની કરીને આ જે રિસિપ્ટ જે છે તમારે ડાઉનલોડ કરી દેવાની, કાં તો પ્રિન્ટ કરીને રાખવાની, તમારી પાસે પ્રૂફ રહે કે તમે લોકોએ એનરોલમેન્ટ નંબર ફીસ ભરી છે. બરોબર. પછી અહીંયા આગળ લખેલું છે સ્ટુડન્ટ કેન સીડ ધેર પેમેન્ટ ડિટેલ્સ ઇન રીડ ઓનલી મોડ. રીડ ઓનલી મોડ એટલે શું કે તમે લોકો ખાલી વાંચી શકશો તમારી પેમેન્ટ ડિટેલ્સ, તમે એમાં કોઈ ચેન્જ નહીં કરી શકો. બરોબર. પછી મેં તમને કીધું કે રિસિપ્ટ પ્રિન્ટ કરી દેવાની લખેલું છે. પછી તમે જેવું પેમેન્ટ તમારી રિસિપ્ટ જનરેટ થઈ ગઈ હશે તમને એનરોલમેન્ટ કન્ફર્મેશન આવશે તમારા ઈમેલ આઈડી પર. બરોબર. તો આ ઈમેલ આઈડી પર તમારા એનરોલમેન્ટ કન્ફર્મેશન જેવું આવશે પછી ઓટોમેટિકલી તમારો જે યુઝર નેમ જે છે એ તમારો એનરોલમેન્ટ નંબર બની જશે. પહેલા તમે લોગિન કર્યું હતું એમાં જે તમારો પહેલો મેલ આવ્યો હતો એમાં જે તમારું હતું યુઝર નેમ એ ચેન્જ થઈ ગયું. હવે તમારો એનરોલમેન્ટ નંબર તમારું યુઝર નેમ થઈ જશે. તમારે પાસવર્ડ ચેન્જ કરવો હોય તો પછી પાછું જે મેઇન લોગિન પેજ છે એ મેઇન લોગિન પેજ પર તમારે જવાનું અને ત્યાં આગળ તમારે નીચે આવશે ચેન્જ પાસવર્ડ. બરોબર. એ ચેન્જ રીસેટ પાસવર્ડ જો આ રહ્યું રીસેટ પાસવર્ડ જે છે એની પર ક્લિક કરવાનું. એમાં પર ક્લિક કરશો એટલે તમને પૂછશે કે તમારો લોગિન આઈડી શું છે. બરોબર. લોગિન આઈડી કરી અને રીસેટ પાસવર્ડમાં તમારે જે પાસવર્ડ નાખવો હોય એ પાસવર્ડ નાખી અને પછી તમારે ઓકે બટન પર ક્લિક કરવાનું છે એટલે તમારો પાસવર્ડ પણ રીસેટ થઈ જશે. બરોબર છે. એટલે આ હતું તમારું એનરોલમેન્ટ નંબરની પ્રોસિજર. વન બાય વન સ્ટેપ બાય સ્ટેપ તમે બધું કરી શકો છો, સિમ્પલ રીતે કરી શકો છો. ઘણા બધા લોકો સાયબર કેફે પર જાય છે અને ત્યાં આગળ પૈસા આપે છે. શું કરવા ક્યાં આપવાની જરૂર છે? અહીંયા કરો, ઘરે બેઠા બેઠા કરો, ખૂબ જ સિમ્પલ છે. છતાં પણ કોઈ ડાઉટ આવે તો તમારી ઇન્સ્ટિટ્યૂટ તો છે જ, અમે લોકો પણ છીએ અને એના સિવાય પણ પ્રોબ્લેમ સોલ્વ ના થાય તો તમે GTU જે મેલ આઈડી છે એની પર તમે મેલ કરી શકો છો. ઠીક છે. તો આશા રાખું છું કે આ જે એનરોલમેન્ટ પ્રોસિજર છે હવે બધાને ક્લિયર થઈ ગઈ હશે અને બધાના વિડીયો કામમાં આવશે. જો કામમાં આવે એવું લાગ્યું હોય તો તમારા ફ્રેન્ડ્સને બધાને શેર કરજો. ઠીક છે. બાય.